મિત્રો એક વિશ્વાનું લિક્વિડ આવ્યું છે ને બેસ્ટ ક્વોલિટી આવી છે, જ્યાં તમે વોશિંગ મશીનમાં યુઝ કરી શકશો. જે કપડામાં સુગંધ પણ સારી રહેશે, કપડામાં કાળા નહીં પડે. જે સ્ટાન્ડર્ડ ક્વોલિટી છે, જે ઘરે આપણે પહેલાં યુઝ કર્યો આનો પછી જ આ લાવ્યા છીએ. વિશ્વા કંપનીનું છે, જે A1 ક્વોલિટી છે. નો મજા આવે તો તોડેલું પેકેટ પાછું, એટલી ગેરંટી પણ છે આમાં. ભાવ છે અત્યારે ખાલી 380 રૂપિયા. 380માં 5 લીટરનો ડબ્બો આવશે. A ગ્રેડ ક્વોલિટી, સ્ટાન્ડર્ડ ક્વોલિટી. અને આમાં બીજું ઘર વપરાશની અત્યારે બધી વેરાયટી હાજર છે. અને એમાં તમારે ફિનાઇલ, એસિડ, લિક્વિડ, હાર્પિક, એ પણ બધી વસ્તુ આવી ગઈ છે. જે ફિનાઇલ છે, એસિડ છે, હાર્પિક છે, લિક્વિડ છે. જે દિવાળીની અત્યારે ક્લિનિંગની બધી વસ્તુ હાજર છે.